હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે આપણે શીખવાના છે અઠવાડિયાના દિવસોના નામ. તો શરૂ કરીએ. ચાલો. સો મ વા ર સોમવાર. મંગ ગ ળ વા ર મંગળવાર. બુ ધ વા ર બુધવાર. ગુ રુ વા ર ગુરુવાર. શુ ક્ર વા ર શુક્રવાર. શ ની વા ર શનિવાર. ર વી વા ર રવિવાર. તો ચાલો ફરીથી એક વખત વાંચી લઈએ આપણે. સો મ વા ર સોમવાર. મંગ ગ ળ વા ર મંગળવાર. બુ ધ વા ર બુધવાર. ગુ રુ વા ર ગુરુવાર. શુ ક્ર વા ર શુક્રવાર. શ ની વા ર શનિવાર. ર વી વા ર રવિવાર. તમને બધાને અમારો વિડીયો ગમ્યો ને? જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા, અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. બાય.